નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV9. હું છું જગદીશ. સમાચારની શરૂઆત વિસ્તારથી સૌથી પહેલા વાત કરીશું સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠાના હિંમતનગરમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. હિંમતનગર, ગાંભોઈ, કાંકરોલ, હડિયોલ, અડપોદરામાં વરસાદ નોંધાયો છે. રણાસલ, નિકોડા અને રાયગઢ પંથકમાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. પ્રાંતિજ અને તલોદ પંથકમાં પણ પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. રામપુરા, ઘડી, કાલીપુરા, મેમદપુરામાં મેઘમહેર થઈ છે. દલપુર, સોનાસણ અને સલાલ પંથકમાં પણ વરસાદ થયો છે. ઈડર પંથકમાં પણ જોરદાર વરસાદની શરૂઆત થઈ. ચિત્રોડા, સાબલી, કોટડામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. આ તરફ દરામલી, નેત્રામલી, દાવડ પંથકમાં પણ વરસાદ નોંધાયો છે. એકંદરે પૂરા સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે. અવનીશ ગોસ્વામી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયેલા છે. અવનીશ, ભારે વરસાદની શરૂઆત થઈ છે સાબરકાંઠા જિલ્લામાં. જગદીશ, જે પ્રમાણે રાહ જોવાઈ રહી હતી, વરસાદની અપેક્ષા હતી, તે પ્રમાણે આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ હતી. ભારે પવન સાથે અને ભારે ગાજવીજ સાથે જે વરસાદની શરૂઆત થઈ હતી, જેના કારણે ખેડૂતોમાં એક પ્રકારે આનંદ થયો હતો કે જે રાહ જોઈ રહ્યા હતા ખેડૂતો, પોતાની જે વાવણીનો સમય હતો વાવણી કરી હતી. કેટલાક ખેડૂતોએ તો જે સિંચાઈની જરૂર હતી ને તેટલા માટે જગતના તાતેવા ખેડૂતો પણ રાહ જોઈ રહ્યા હતા કે વરસાદ વરસે. આજે વહેલી પરોઢથી જ પવન ફૂંકાવો શરૂ થયો હતો ને ત્યારબાદ વરસાદ વરસ્યો હતો. વાત કરવામાં આવે તો અરવલ્લી અને સાબરકાંઠા બંને જિલ્લામાં મોટાભાગે સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, તો કેટલીક જગ્યાએ ઝાડ પણ પડી જવાના બનાવો પણ નોંધવામાં આવ્યા છે. કેટલાક સ્થળો તો નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી પણ ભરાઈ ચૂક્યા હતા. જગદીશ, બિલકુલ અવનીશ, આભાર તમામ માહિતી માટે. તો એકંદરે સાબરકાંઠા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થઈ છે અને સૌ કોઈ આને આવકારી રહ્યું છે. ઘણા સમયથી વરસાદ હતો નહીં અને હવે જ્યારે શરૂઆત થઈ છે ત્યારે એકંદરે વાતાવરણ પણ ઠંડુગાર બન્યું છે. ભારે ઉકળાટથી ત્રસ્ત સાબરકાંઠાના તમામ તાલુકા અને ગામડાઓમાં અને જે પ્રકારે વાતાવરણમાં બદલાવ આવ્યો અને હવે વરસાદની શરૂઆત થઈ છે, એકંદરે વાતાવરણ પણ ઠંડુ થઈ ચૂક્યું છે.